વંદે ગુજરાત. Hello everyone. So far we spoke about 3 different parts of CEPT, that is Cambridge English Placement Test. How to practice for the examination, right? We also spoke about CEFR levels, the different levels, and how do we identify those levels. Next, we spoke about reading skills in details. What are the different sub-skills of readings, how to improvise your reading. That was what we spoke about in part 1. In part 2, we completely focused on grammar skills. આપણે પાર્ટ્સ ઓફ સ્પીચને સમજી, ડિફરન્ટ પાર્ટ્સ ઓફ સ્પીચ જે મેં તમને કીધું છે કે દે આર ધ બિલ્ડિંગ બ્લોક્સ ઓફ ઇંગ્લિશ લેંગ્વેજ. એ પાયા છે, જેટલું ફાઉન્ડેશન સ્ટ્રોંગ હશે એટલું તમારું બિલ્ડિંગ એટલે કે તમારી ઇંગ્લિશ લેંગ્વેજ સ્ટ્રોંગ બનશે. સો વી સ્પોક અબાઉટ ધ ડિફરન્ટ પાર્ટ્સ ઓફ સ્પીચ. ઇન ધી એન્ટાયર પાર્ટ 2, we focused on grammar skills. In part 3 also, we kind of focused on grammar skills only. Now, in this part, we are going to talk about vocabulary. What is vocabulary? Let's understand. So, vocabulary શું છે? What is vocabulary? Vocabulary is nothing but our word bank. આપણી પાસે જે શબ્દ ભંડોળ છે એને vocabulary કહેવાય, right? એનો મતલબ કે આપણે કેટલા વર્ડ્સથી ઇંગ્લિશ લેંગ્વેજમાં ફેમિલિયર છીએ, રાઈટ? ઇટ યુઝ્યુઅલી ગ્રોઝ વિથ ટાઈમ એન્ડ એક્સપોઝર ટુ ધ લેંગ્વેજ. જેમ ટાઈમ જાય અને જેટલા તમે ઇંગ્લિશ લેંગ્વેજની જોડે તમે કોન્ટેક્ટમાં છો, જેટલું તમે ઇંગ્લિશ લેંગ્વેજમાં વાત કરો છો, બોલો છો, એની જોડે જોડે ટાઈમ અને એક્સપોઝર જોડે તમારી વોકેબ્યુલરી વધશે. You will have to speak, you will have to listen to, you will have to read the language in order to know the vocabulary. See, આ એક સર્કલ છે. તમે એમ કહેશો કે મારી પાસે વર્ડ્સ નથી એટલે મને ઇંગ્લિશ નથી આવડતું. તમારી પાસે વર્ડ્સ નથી એટલે ઇંગ્લિશ નથી આવડતું ને ઇંગ્લિશ એટલા માટે નથી આવડતું કારણ કે તમારી પાસે વર્ડ્સ નથી. સો ઇટ્સ અ સાયકલ. Okay, you will have to start somewhere, and that is you will have to give a lot of input to your brain. તમારે રોજ રીડિંગ કરવું પડશે, રોજ લિસનિંગ કરવું પડશે. એટલીસ્ટ 10 minutes a day of reading, એટલીસ્ટ 10 minutes a day of listening. ઇનપુટથી જ તમારું આઉટપુટ આવશે. યુ વિલ બી એબલ ટુ સ્પીક. તમે વાંચશો નહીં તો તમને વર્ડ્સ ક્યાંથી મળશે? તમે સાંભળશો નહીં તો તમને વર્ડ્સ ક્યાંથી મળશે? એટલે જો તમારે તમારી વોકેબ્યુલરી ઇમ્પ્રૂવ કરવી હોય તો તમારે રીડિંગ એન્ડ લિસનિંગ એવરી ડે ફોર 10 minutes each કરવું જ પડશે. તો જ તમારું વર્ડ બેંક વધશે, તમારી પાસે અલગ અલગ વર્ડ્સ આવશે અને તમે એને રાઇટ ટાઈમ પર યુઝ કરી શકશો. અધરવાઇઝ વી વિલ ઓલવેઝ ફોલ શોર્ટ ઓફ વર્ડ્સ. તમારે બોલવું હશે તો વર્ડ્સ નહીં મળે. બટ બાય રીડિંગ એન્ડ બાય લિસનિંગ એવરી ડે યુ વિલ બી એબલ ટુ સ્પીક, યુઝ ધ રાઇટ વર્ડ એટ ધ રાઇટ ટાઈમ. Okay, so let's understand more about what vocabulary is. Correct? And why it is important. See, either you listen or you speak or you read or you write. જેમ હું કહું છું LSRW skills. તમે કોઈ પણ LSRW skills પ્રેક્ટિસ કરો, તમારે વોકેબ્યુલરી તો જોઈશે ને જોઈશે જ. અને વોકેબ્યુલરી હશે તો તમે સમજી શકશો. લિસનિંગમાં તમે સમજી શકશો, રીડિંગમાં તમે સમજી શકશો કે વોટ ઇટ ઇઝ ટ્રાઇંગ ટુ સે, વોટ ધ ટેક્સ્ટ ઇઝ ટ્રાઇંગ ટુ સે ઓર વોટ ધ સ્પીકર ઇઝ ટ્રાઇંગ ટુ સે. એન્ડ એ તમે સમજી શકશો, ધેન ઓનલી યુ વિલ બી એબલ ટુ આર્ટિક્યુલેટ યોર સેલ્ફ, દેટ ઇઝ ટુ એક્સપ્રેસ યોર સેલ્ફ ક્લિયરલી. તમારા જે થોટ્સ છે એને તમે કરેક્ટ વર્ડ્સ યુઝ કરીને, પુટઅપ કરીને તમારું એક્સપ્રેશન કરી શકો છો. વર્ડ્સ હશે તો તમે સારું લખી શકો છો. સો ઓવરઓલ વોકેબ્યુલરી ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર લેંગ્વેજ ડેવલપમેન્ટ. કોઈ પણ લેંગ્વેજ હોય, વોકેબ્યુલરી પ્લેઝ એન ઇમ્પોર્ટન્ટ રોલ. And if you have good vocabulary, believe me, you have chances to succeed at your workplace too. So vocabulary is overall, you can say, carries a lot of weightage and it's important in learning any kind of language. Now, moving on to how to build vocabulary. That's a $1 million question. Vocabulary important તો છે, પણ એને બિલ્ડ કઈ રીતે કરવું, કઈ રીતે વધારવું? તો બહુ સિમ્પલ
ટિપ્સ હું તમને અહીંયા પ્રેઝન્ટ કરીશ, એ તમે ફોલો કરશો તો બિલ્ડિંગ વોકેબ્યુલરી ઇઝ નોટ ગોઈંગ ટુ બી ડિફિકલ્ટ એટ ઓલ. સો માય ફર્સ્ટ ટિપ ઇઝ રીડ રીડ એન્ડ રીડ સમ મોર. જેટલું બને એટલું રીડ કરો, તમારા લેવલનું અને તમારા ઇન્ટરેસ્ટનું. રીડિંગ સ્કિલ્સ પર તો મેં તમને ઘણી ઇન્ફોર્મેશન આપી છે આ ઓવરઓલ આટલા બધા સેશન્સમાં. સો પ્લીઝ રીડ એઝ મચ એઝ પોસિબલ, એટલીસ્ટ 10 minutes a day તો રીડિંગ તમારું થવું જ જોઈએ. નેક્સ્ટ ઇઝ પ્રેક્ટિસ વર્ડ એસોસિએશન્સ. તમે વર્ડ એસોસિએશન પ્રેક્ટિસ કરો. વોટ ડઝ દેટ મીન? સો સપોઝ એક વર્ડ છે મોટિવેશન. ફાઇન. સો મોટિવેશન વર્ડ છે. હવે મોટિવેશન વર્ડ જોડે કયા કયા વર્ડ્સ તમે કનેક્ટ કરી શકો છો? મોટિવેશન જોડે મોટિવેશનલ સ્પીકર તમે કનેક્ટ કરી શકો છો. મોટિવેશન જોડે પોઝિટિવ તમે કનેક્ટ કરી શકો છો. મોટિવેશન જોડે કોન્ફિડન્ટ, મોટિવેશન જોડે હોપફુલ, મોટિવેશન જોડે ટેડ ટોક્સ, મોટિવેશન જોડે વિડીયોઝ. સો મોટિવેશન જોડે તમે ઘણા વર્ડ્સ એસોસિએટ કરી શકો છો. આને કહેવાય પ્રેક્ટિસિંગ વર્ડ એસોસિએશન. ભલે એક વર્ડ તમે લર્ન કરો એવરી ડે, ઓકે, જસ્ટ 1 word a day. Don't learn 5 words a day. Don't learn 10 words a day. Just 1 word a day. પણ એ વર્ડને આખા દિવસમાં એટલું બધું પ્રેક્ટિસ કરો કે તમે ભૂલો નહીં. જનરલી આપણી જોડે એવું થતું હોય છે કે આજે કોઈ વર્ડનો મિનિંગ ફાઇન્ડ આઉટ કર્યો એન્ડ નેક્સ્ટ ડે we forget the meaning of that word, right? But practicing it correctly will allow you to remember that word for a longer time. Okay, so just practice 1 word a day, just one, and practice it throughout the day. તમે કોઈ પણ બીજું કામ કરતા હો પણ તમારા મગજમાં એ વર્ડ ઓફ ધ ડે તમારો હોવો જોઈએ. આનો મિનિંગ આ છે, ઓકે, ધીસ મીન્સ ધેટ, રાઈટ? એની જોડેના બધા વર્ડ એસોસિએશન, ઓકે, આ વર્ડ જોડે હું બીજા કયા વર્ડ્સ એસોસિએટ કરી શકું છું, એ બધા વર્ડ્સ એસોસિએટ કરો. મેક વોકેબ્યુલરી પર્સનલ એન્ડ ઇમોશનલ. ઓકે, હું તમને એક એક્ઝામ્પલ જોડે આપીશ. સો સપોઝ તમે આજનો વર્ડ છે તમારો ઓપ્ટિમિસ્ટિક. ઓપ્ટિમિસ્ટિક એટલે આશાવાદી. ફાઇન. એના બીજા સિનોનિમ્સ એટલે કે સમાનાર્થી છે હોપફુલ, પોઝિટિવ. ઓકે, તો આ ઓપ્ટિમિસ્ટિક વર્ડ છે. તમે સૌથી પહેલાં તો એને વર્ડ એસોસિએશન જોડે પ્રેક્ટિસ કરી. ઓપ્ટિમિસ્ટિક એટલે હોપફુલ, પોઝિટિવ, કોન્ફિડન્ટ, સ્માઇલ, રાઈટ, થિંકિંગ અબાઉટ ધ બેસ્ટ, હે ને? સો ઓલ ધીઝ વર્ડ્સ યુ એસોસિએટ. તમે એસોસિએટ કરી દીધા. હવે નેક્સ્ટ યુ મેક ઇટ રેલેવન્ટ, મેક ઇટ ઇમોશનલ. હાઉ વિલ યુ ડુ દેટ? થિંક ઓફ અ પર્સન whom you know who is very optimistic. કોઈ એક વ્યક્તિ, તમે એવા વ્યક્તિને તો જરૂરથી ઓળખતા હશો જે બહુ આશાવાદી છે, બહુ ઓપ્ટિમિસ્ટિક છે. તો ઇમિડિયેટલી તમે એ પર્સનને અને વર્ડને રિલેટ કરી દો. ઇફ યુ ડૂ ધેટ, તમને વર્ડ હંમેશા યાદ રહેશે. તમે વ્યક્તિને જોશો એટલે તમને વર્ડ યાદ આવશે. તો જેટલું બને એટલું તમે કાં તો કોઈ પણ નવો વર્ડ જે શીખો એ તમે કોઈ વ્યક્તિ જોડે રિલેટ કરી દો, કાં તો સરાઉન્ડિંગ જોડે રિલેટ કરી દો, કોઈ પ્લેસ જોડે રિલેટ કરી દો. આવું કરવાથી તમને વર્ડ યાદ રહેશે ફોર અ લોંગર ટાઈમ. યુ વિલ નોટ ફોરગેટ ઇટ. સો ડૂ દેટ, પ્રેક્ટિસ દેટ. સો હમણાં સુધી મેં જે 3 ટિપ્સ આપી હું પાછી રિપીટ કરીશ. રીડ, રીડ એન્ડ રીડ. રીડ એઝ પર યોર લેવલ, રીડ એઝ પર યોર ઇન્ટરેસ્ટ. 2 વસ્તુ ધ્યાનમાં રાખવાનું. લેવલ એટલે આઈ ટોલ્ડ યુ, CEFR. Second, I talked about practicing word association. એક વર્ડ લો, ખાલી એક જ વર્ડ દિવસનો, પણ એને અલગ અલગ વર્ડ્સ જોડે એસોસિએટ કરો અને મેક વોકેબ્યુલરી ઇમોશનલ એન્ડ રિલેટેબલ, connected to the environment. Fine. The next tip that we have is to study vocabulary in context. ઓકે, એવું નહીં કે મેમે કીધું છે કે રોજ એક વર્ડ તમારે કરવાનો, રોજ શીખવાનો. તો ચાલો આજે હું ડિક્શનરી ઓપન કરું છું એન્ડ એક આ વર્ડ પિકઅપ કરી દઉં. નો, ડોન્ટ ડુ લાઈક દેટ. નેવર એવર ડુ, નેવર એવર લર્ન અ વર્ડ લાઈક ધીસ. એ હંમેશા કોન્ટેક્સ્ટમાં હોવો જોઈએ. કોન્ટેક્સ્ટ એટલે એનો કોઈ સંદર્ભ હોવો જોઈએ. ફોર એક્ઝામ્પલ, આજે તમે રીડ કરો છો, રાઈટ? યુ રીડિંગ ફોર 10 minutes a day, એવરી ડે તમે પ્રેક્ટિસ કરો છો, લિસનિંગ કરો છો. તો લિસનિંગમાં કે રીડિંગમાં વેન યુ કમ અક્રોસ અ વર્ડ,
જેનો મિનિંગ તમને ખબર નથી, પણ તમને એવું લાગે છે કે આ વર્ડ હું ફ્યુચરમાં વાપરીશ, આ વર્ડ ઇઝીયર છે, યાદ રહી શકાય એવો છે, અને મોરઓવર હું એ વાપરી શકું એમ છું, એ વર્ડ તમારો વર્ડ ઓફ ધ ડે છે. તો એ રીતે તમે વર્ડ સિલેક્ટ કરો. કોઈ પણ રેન્ડમલી ગમે ત્યાંથી ડિક્શનરીમાંથી કે કશેથી પણ વર્ડ, કોઈ પણ વર્ડ પિકઅપ ના કરો. ઓલવેઝ પિકઅપ વોકેબ્યુલરી ઇન કોન્ટેક્સ્ટ. અને કોન્ટેક્સ્ટ શું હશે? તમારું રીડિંગ અથવા તમારું લિસનિંગ. નેક્સ્ટ, ક્રિએટ અ વોકેબ્યુલરી બુક. નાઉ ધીસ ઇઝ સમથિંગ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇફ યુ ગેટ ટાઈમ, પીપલ, આઈ વિલ સજેસ્ટ કે ટાઈમ ના મળે તો ટાઈમ કાઢો આ વસ્તુ માટે, જે તમને બહુ હેલ્પ થશે. એક વોકેબ્યુલરી બુક બનાવી દો. આજે એક વર્ડ લર્ન કર્યો છે, એ વર્ડ તમારો એન્ટર થઈ જવો જોઈએ. એનો મિનિંગ તમારે લખી દેવાનું, એનું સમાનાર્થી એટલે કે સિનોનિમ લખી દેવાનું, એનું એન્ટોનિમ લખી દેવાનું. એ કઈ પાર્ટ ઓફ સ્પીચ છે, એટલે કે એ વર્ડ જે છે નાઉન છે, એડજેક્ટિવ છે, એડવર્બ છે, વર્બ છે, આ બધું આપણે સમજેલા છે એટલે તમને ખબર છે. એ જે પણ પાર્ટ ઓફ સ્પીચ છે એ લખી દો. અને લાસ્ટલી એક સરસ સેન્ટેન્સ બનાવી દો એ પર્ટિક્યુલર વર્ડથી. ફોર એક્ઝામ્પલ, ઓપ્ટિમિસ્ટિક. તો ઓપ્ટિમિસ્ટિકનું મિનિંગ તમે ગુજરાતીમાં પણ તમારી વોકેબ્યુલરી બુકમાં લખી શકો છો. ઓપ્ટિમિસ્ટિક એટલે આશાવાદી. એના સિનોનિમ્સ શું છે? તો તમે લખી દો પોઝિટિવ એન્ડ હોપફુલ. કરેક્ટ. પછી એ કયું પાર્ટ ઓફ સ્પીચ છે? એડજેક્ટિવ છે. એ ડિસ્ક્રાઇબ કરે છે કોઈ વ્યક્તિને, કે વ્યક્તિ કેવું હોઈ શકે આશાવાદી, એટલે એડજેક્ટિવ છે. એટલે તમે લખી દો પાર્ટ ઓફ સ્પીચ એડજેક્ટિવ, અને એક સરસ સેન્ટેન્સ, વી નીડ ટુ બી ઓપ્ટિમિસ્ટિક ઇન લાઈફ. સિમ્પલ સેન્ટેન્સ, ડન. આવી રીતે તમારે એક વર્ડ જે કરવાનો એ આખા દિવસમાં પ્રેક્ટિસ કરવાનો, એને એન્વાયરમેન્ટ જોડે કનેક્ટ કરવાનો, આ રીતે વોકેબ્યુલરી બુકમાં લખી દેવાનું. અને નેક્સ્ટ ટિપ જે છે, જો તમને ટાઈમ મળે તો યુ કેન ડુ ઇટ. દેટ સમથિંગ એક્સ્ટ્રા દેટ યુ નીડ ટુ ડુ, એન્ડ દેટ ઇઝ પ્રિપેર ફ્લેશ કાર્ડ્સ. તમે ફ્લેશ કાર્ડ્સ બનાવી શકો છો. આવા નાના કાર્ડ્સ બનાવવાના. તમારું મોટું વ્હાઇટ ચાર્ટ પેપર હોય એને ટેર કરી દો, નાના જેટલા નાના ટુકડા, આટલો નાનો પાર્ટ થઈ જવો જોઈએ. હવે એ વોકેબ્યુલરી કાર્ડ પર તમે વર્ડ લખો, જે તમે વર્ડ આજે ઓપ્ટિમિસ્ટિક, તો એ વર્ડ આગળ લખો, પાછળ તમે એનો મિનિંગ લખો, એનો પાર્ટ ઓફ સ્પીચ લખો, અને એક નાનો સેન્ટેન્સ બનાવી દો. સો આવી રીતે એવરી ડે વન કાર્ડ, એન્ડ યુ વિલ બી એબલ ટુ હેવ 30 કાર્ડ્સ અ મંથ. સો આ રીતે પણ તમે પ્રેક્ટિસ કરી શકો. ધીઝ આર સર્ટેન ટિપ્સ. જો ટાઈમ મળે તો ફ્લેશ કાર્ડ, બટ ફ્લેશ કાર્ડ હેલ્પ્સ, કારણ કે તમે અંદર ડ્રો કરેલું છે, તમારા જાતે હાથે બનાવેલું છે, તો તમને વધારે વાર યાદ રહે. સો ટાઈમ મળે તો ફ્લેશ કાર્ડ્સ અથવા વોકેબ્યુલરી બુક ઇઝ અ મસ્ટ. આઈ થિંક યુ શુડ મેક ધેટ. ફાઇન. સો ધ નેક્સ્ટ tip we are going to talk about is play word games. How to play word games? See, તમને ઘણી એપ પણ મળશે ઇંગ્લિશ ફોનમાં, પ્લેઇંગ ડિફરન્ટ ગેમ્સ, જેવી રીતે કે હેંગમેન છે. ઇટ્સ અ વેરી બ્યુટિફુલ એન્ડ ઇન્ટરેસ્ટિંગ ગેમ, તમને મજા આવશે. અને એવા જ ડુઓલિંગો છે, એ પણ તમને હેલ્પ કરશે. સો દેર આર અ લોટ ઓફ એપ્સ વિચ હેલ્પ યુ ટુ લર્ન ન્યૂ વર્ડ્સ એન્ડ અન્ડરસ્ટેન્ડ ન્યૂ વર્ડ્સ, રાઈટ. વર્ડ હન્ટ પણ છે. એક મોટો વર્ડ હોય એને એમાંથી તમે કેટલા નાના વર્ડ્સ બનાવી શકો છો, એ પણ એક ગેમ છે જે તમે રમી શકો. સ્ક્રેબલ છે. સો ધેર આર અ લોટ ઓફ વર્ડ્સ દેટ હેલ્પ યુ ટુ એન્હાન્સ યોર વોકેબ્યુલરી. And last but not the least, the most important tip is to be consistent. Okay, આજે હું 5 વર્ડ શીખી લઉં છું, પછી નેક્સ્ટ 5 days હું કંઈ નથી કરતી, એ નહીં ચાલે. ઓકે, તમે 5 દિવસનું એક સાથે મીલ નથી કન્ઝ્યુમ કરતા, રાઈટ. તમે એવરી ડે બ્રેકફાસ્ટ, લંચ, ડિનર એવી રીતે કન્ઝ્યુમ કરો છો. તમારે જો બોડી બનાવવી હોય તો યુ હિટ ધ જીમ એવરી ડે. એક જ દિવસમાં 10 hours એક્સરસાઇઝ નથી કરતા. તો એવી રીતે જ તમારે વોકેબ્યુલરી શીખવી હોય, તમારો વર્ડ બેંક વધારવું હોય, તો તમારે રોજ કન્સિસ્ટન્ટલી તમારે પ્રેક્ટિસ કરવી પડશે. એવરી ડે 1 word એટ લીસ્ટ થવો જ જોઈએ. સો these are the certain tips that you can practice to improve your vocabulary. Try doing this for at least a week and tell me how does it help you. Next,
we move on to this. See, I told about practicing word association. મેં તમને આ જ એક્ઝામ્પલ આપ્યું હતું મોટિવેશનનું. You can see all the words I've written down here. કેટલા બીજા મેં લગભગ 12 to 15 વર્ડ્સ મોટિવેશન જોડે એસોસિએટ કરી દીધા. તો આવી રીતે વર્ડ એસોસિએશન, એક વર્ડ શીખો પણ એટલું થરલી અને શીખો કે તમારે પછી એ વર્ડનો મિનિંગ તમે ક્યારેય ના ભૂલો. હું ગેમ્સની વાત કરતી હતી, તમે આ સ્લાઇડનું પિક્ચર લઈ શકો છો. હવે ફોર એક્ઝામ્પલ વર્ડ હન્ટ ગેમ છે, એમાં હાઉ મેની વર્ડ્સ કેન યુ ફાઇન્ડ. સો સપોઝ આપણે ફર્સ્ટ લીધું પ્રોક્રાસ્ટિનેશન. ઓકે, તો આમાંથી કેટલા નાના નાના વર્ડ્સ બની શકે. સો સૌથી પહેલાં નેશન, ઓકે, પછી આર, you can try making a lot of words. Ration, R-A-T-I-O-N. Okay, so likewise station, S-T-A-T-I-O-N. So likewise try to make a lot of words from this one word. Soap, S-O-A-P, એ પણ મેં પ્રોક્રાસ્ટિનેશનમાંથી જ બનાવ્યું છે. સો એવી રીતે you can try for all the other longer words. Believe me, એક વર્ડમાંથી તમારા એટલીસ્ટ નહીં તો 20-25 વર્ડ્સ તો આરામથી બનશે. 3 લેટર વર્ડ ચેલેન્જ આપવાની, પોતાને 3 લેટર વર્ડ્સ નહીં બનાવવાના, એ તો બહુ ઇઝી હોય. SAT SAT, SIT SIT, NET NET એવું બધું નહીં જોઈએ. મેક 4 or more letters, એવી ચેલેન્જ આપવાની. ફાઇન. સો that's about this game called word hunt. Now vocabulary કઈ રીતે, મેં તમને ટિપ્સ તો આપી આ બધું કરો, રાઈટ, પણ કેવી રીતે કરો એ પણ મેં તમને થોડું હિન્ટ તો આપી જ દીધો છે. બટ લેટ્સ ટોક ઇન ડિટેલ્સ. સિનોનિમ્સ, તમને દરેક વર્ડ જે તમે શીખો છો એના સમાનાર્થી તો આવડવા જ જોઈએ. એટલીસ્ટ એક, 2 હોય તો વધારે સારું, પણ એટલીસ્ટ એક. સો સિનોનિમ્સ એટલે સમાનાર્થી. ઓકે, you can see certain synonyms here. Eager, eager એટલે ઉત્સુક. So curious, inquisitive, આ બંને એના સમાનાર્થી છે. Optimistic, my favorite word. So positive, hopeful, right? Happy, merry, delighted. Access, permit, allow. Attend, participate, take part in. So આ બધા વર્ડ્સના સિનોનિમ્સ છે. તો સિનોનિમ્સ કરો, એના એન્ટોનિમ્સ કરો. એન્ટોનિમ્સ એટલે વિરુદ્ધાર્થી. ઇન્ક્રીઝ, ડિક્રીઝ, એડમિટ, ડિનાય, ઇમેજિનરી, રિયલ, ફોરવર્ડ, બેકવર્ડ, રફ, સ્મૂધ, રાઈટ. સો ધીઝ આર ઓલ ધી એન્ટોનિમ્સ એટલે કે ઓપોઝિટ. તો એક વર્ડ લીધું, તમે એનું સિનોનિમ કર્યું, તમે એનું એન્ટોનિમ કર્યું, રાઈટ. લેટ્સ have a quiz. Now I'm giving you some time. I want you to write down the synonyms as well as the antonyms of the given words. મેં જે વર્ડ્સ આપ્યા છે એના સિનોનિમ્સ પણ લખો અને એન્ટોનિમ્સ પણ લખો. ઓકે, એક લખો તો એક ચાલશે, 2 લખો તો વધારે સારું, એટલીસ્ટ સિનોનિમ્સમાં. Let's look at the answers. Begin is start or commence, start કરવું. Complete, finish or end, 2 synonyms છે ના. Rise એટલે arise or stand up. Arrive એટલે પહોંચવું, reach, okay, come. Answer, reply, respond. Abroad, overseas or foreign. And antonyms, sweet, સ્વીટનું સાવર પણ હોઈ શકે અને બિટર પણ હોઈ શકે, કડવું પણ હોઈ શકે, ખાટું પણ હોઈ શકે, રાઈટ. ઇન્ક્લુડ, એક્સક્લુડ, ઇમ્પોર્ટ, એક્સપોર્ટ. એન્ટીક અને મોડર્ન. એન્ટીક એટલે જૂનું, એન્ટીક છે આપણે કહીએ, અને મોડર્ન. બોરો અને લેન્ડ. બોરો એટલે ઉધાર અને લેન્ડ એટલે આપવું, રાઈટ. સાયલન્સનું ઓપોઝિટ છે noise. So just check how many answers are correct. ના હોય તો you don't need to worry, it's okay, you are learning, but don't give up on reading and listening. Reading and listening થી જ આ બધું તમને આવડશે.
ઇફ આઈ ટોક અબાઉટ વર્ડ ફોર્મ્સ, આ એક બહુ સરસ રીત છે વધારે વર્ડ્સ શીખવાની. કઈ રીતે? 8 પાર્ટ્સ ઓફ સ્પીચ છે. નાઉન્સ, પ્રોનાઉન્સ, એડજેક્ટિવ્સ, વર્બ્સ, એડવર્બ્સ, prepositions, conjunctions, interjections. આપણે આ બધા ઓલમોસ્ટ કરી દીધા છે. હવે તમે જોશો ને, આમાંથી આપણે પ્રોનાઉન્સને કાઢી દઈએ, પછી prepositions, conjunctions અને interjections, આ 4 પાર્ટ્સ ઓફ સ્પીચને આપણે કાઢી દઈએ, તો જે બાકીની 4 પાર્ટ્સ ઓફ સ્પીચ છે, જેમ કે નાઉન્સ, એડજેક્ટિવ્સ, વર્બ્સ અને એડવર્બ્સ, આ બધામાં બહુ બધા વર્ડ્સ છે, મિલિયન્સ ઓફ વર્ડ્સ છે. પ્રોનાઉન્સમાં લિમિટેડ છે, રાઈટ? ઇવન prepositionsમાં લિમિટેડ વર્ડ્સ છે, કન્જંક્શન્સમાં લિમિટેડ વર્ડ્સ છે, ઇન્ટરજેક્શન્સમાં પણ લિમિટેડ છે. પણ આ જે 4 પાર્ટ્સ ઓફ સ્પીચ છે એમાં અનલિમિટેડ વર્ડ્સ છે, કરેક્ટ? આપણે જેમ કહીએ છીએ ઇંગ્લિશમાં મિલિયન્સ ઓફ વર્ડ્સ છે, તે મેઇનલી આ 4: નાઉન્સ, એડજેક્ટિવ્સ, વર્બ્સ અને એડવર્બ્સ. આ 4 પાર્ટ ઓફ સ્પીચ મેક્સિમમ હોય છે. અને ધ બેસ્ટ પાર્ટ ઇઝ કે આ 4 ને તમે જે વર્ડ્સ હોય એ તમે ઇરરિપ્લેસ તમે એ કરી શકો, આઈ મીન ચેન્જ કરી શકો. આ 4 પાર્ટ્સ ઓફ સ્પીચના વર્ડ્સ તમે ચેન્જ કરીને બીજું ફોર્મ બનાવી શકો. એટલે આપણે એને વર્ડ ફોર્મ્સ કહીએ છીએ. હું તમને એક એક્ઝામ્પલ આપીશ. સો આ વર્ડ છે સક્સેસ. એ નાઉન છે, ભાવવાચક સંજ્ઞા. ઓકે, એબ્સ્ટ્રેક્ટ નાઉન છે સક્સેસ. આના વિશે આપણે ડિટેલમાં વાત કરી હતી લાસ્ટ ક્લાસમાં. હવે એનું આ જ વર્ડનું મારે એડજેક્ટિવ બનાવવું હોય તો આઈ કેન સે સક્સેસફુલ. ફાઇન. તો સક્સેસમાંથી સક્સેસફુલ બન્યું. સક્સેસફુલ શું છે? એડજેક્ટિવ છે જે નાઉનને ડિસ્ક્રાઇબ કરે છે. હવે આ જ વર્ડ સક્સેસથી હું બનાવી શકું છું વર્બ પણ, વિચ ઇઝ સક્સીડ, રાઈટ? તો આની ક્રિયા વર્બ શું છે? સક્સીડ. અને એનું એડવર્બ, એડવર્બ એટલે વિચ ગિવ્સ મોર ઇન્ફોર્મેશન અબાઉટ ધ વર્બ ઓર એન એડજેક્ટિવ. સક્સેસફુલી. સો એક વર્ડ છે, એ એક વર્ડ પરથી મેં બીજા 3 વર્ડ્સ બનાવી દીધા. આને કહેવાય વર્ડ ફોર્મ્સ. સો તમે કોઈ પણ એક આજે ફોર એક્ઝામ્પલ ઓપ્ટિમિસ્ટિક વર્ડ છે, એ એડજેક્ટિવ છે, તો પછી એનું નાઉન ફોર્મ શું છે? ઓપ્ટિમિઝમ. એડવર્બ શું છે? ઓપ્ટિમિસ્ટિકલી. સો આવી રીતે તમે એને અલગ અલગ એમાં વર્ડ ફોર્મ્સમાં ચેન્જ કરી શકો છો. ઓકે, આઈ વિલ ગીવ યુ અ લોટ ઓફ એક્ઝામ્પલ્સ, બટ ધીસ ઇઝ વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ સે વોટ વર્ડ ફોર્મ્સ આર. હવે આ બધા જે વર્ડ ફોર્મ્સ છે એ તમે સેન્ટેન્સમાં યુઝ કરો ત્યારે તમે સેમ રીતે ના કરી શકો. દરેકનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર અલગ થઈ જાય અને સેન્ટેન્સમાં એનો યુઝ અલગ થઈ જાય. ફોર એક્ઝામ્પલ સક્સેસ જે નાઉન છે, ઓકે, તો સેન્ટેન્સમાં મેં કઈ રીતે બનાવ્યું છે? યુ વિલ અચીવ સક્સેસ ઇફ યુ વર્ક ટુવર્ડ્સ યોર ગોલ્સ. યુ વિલ અચીવ સક્સેસ આ નાઉન તરીકે વાપર્યું છે, ઓબ્જેક્ટ નાઉન સક્સેસ, કરેક્ટ? હવે સક્સેસફુલ એટલે એડજેક્ટિવ, એટલે ડિસ્ક્રાઇબિંગ વર્ડ, એટલે હું કોઈને ડિસ્ક્રાઇબ કરું છું, રાઈટ? તો શી વોઝ અ સક્સેસફુલ બિઝનેસ વુમન ઓફ હર જનરેશન. તો મેં આમાં કોને ડિસ્ક્રાઇબ કર્યું? બિઝનેસ વુમનને. બિઝનેસ વુમન કોણ છે? નાઉન છે ઇન ગ્રામર. અને સક્સેસફુલ મેં કઈ રીતે વાપર્યું સેન્ટેન્સમાં? એઝ એન એડજેક્ટિવ, અ ડિસ્ક્રાઇબિંગ વર્ડ. ફાઇન. નેક્સ્ટ ઇઝ સક્સીડ, વર્બ. ઓકે, હવે તમે જુઓ આ સેન્ટેન્સ સ્ટ્રક્ચર. યુ વિલ સક્સીડ ઇફ યુ વર્ક ટુવર્ડ્સ યોર ગોલ્સ. આમાં સીધું મેં વર્બ તરીકે વાપરી દીધું છે. તમને મેં પહેલાં પણ કીધું છે તેમ ઇંગ્લિશમાં પહેલાં સબ્જેક્ટ હોય પછી તરત જ વર્બ હોય, કરેક્ટ? તો will is a helping verb and succeed is the main verb. તો આપણે verb તરીકે વાપર્યું છે. You will succeed if you work towards your goals. And lastly, successfully, which is an adverb.
Adverb એટલે which gives more information about the verb. Correct? So she completed her internship for a year successfully. તો શું સક્સેસફુલી થયું? કમ્પ્લીટ. કમ્પ્લીટ વિશે વધારે કહે છે કે કેવી રીતે કમ્પ્લીટ થયું? સક્સેસફુલી. આપણે કર્યા હતા એડવર્બ્સ ઓફ મેનર. ઓકે, તો એડવર્બ ઓફ મેનર છે સક્સેસફુલી. તો વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ સે કે તમે એક વર્ડ લર્ન કરો છો પણ એની જોડે તમે બીજા 3-4 અમુક વાર તો 7-8 વર્ડ્સ જોડે ને જોડે એના અલગ અલગ વર્ડ ફોર્મ્સમાં લર્ન કરી શકો છો. That is the power of vocabulary and that is how you should learn. See, you have to make learning interesting. અને આવી રીતે જ થશે. તમે અલગ અલગ એને રીતથી શીખશો. જોર જબરદસ્તીથી કરવું પડે છે ને શીખશો તો તમને નહીં મજા આવે. Make your learning interesting. Okay? Let's practice some more word forms. હું તમને થોડો ટાઈમ આપું છું. Right? મેં અલગ અલગ જગ્યાએ અલગ અલગ વર્ડ્સ લખેલા છે. ફોર એક્ઝામ્પલ સ્ટ્રોંગ વિચ ઇઝ એન એડજેક્ટિવ. તો તમારું કામ એ છે કે તમારે નાઉન્સ, એના વર્બ્સ, એના એડવર્બ્સ બધા કમ્પ્લીટ કરવાના. નાઉન ફોર્મમાં શું આવશે? સ્ટ્રોંગનું. વર્બમાં શું આવશે? એડવર્બમાં શું આવશે? હું તમને એક હિન્ટ આપીશ, 2 હિન્ટ્સ આપીશ. ઇનફેક્ટ વર્બ હોય ને તો તમારે ટુ લગાડવાનું આગળ. ટુ લગાડીને જોવાનું કઈ રીતે વર્બ ફોર્મ બને છે. અને એડવર્બ જે છે એ જનરલી એડજેક્ટિવની પાછળ તમે LY લગાડો તો એડવર્બ બની જતા હોય છે. ફાઇન. સો ટ્રાય ડુઈંગ ઇટ. આઈ એમ ગિવિંગ યુ સમ ટાઈમ. ઓકે, લેટ્સ લુક એટ ધ આન્સર્સ. સો સ્ટ્રોંગ, ફર્સ્ટ હતું સ્ટ્રોંગ વિચ ઇઝ એન એડજેક્ટિવ. હી ઇઝ અ સ્ટ્રોંગ મેન. ઓકે, તેનું નાઉન શું છે? સ્ટ્રેન્થ, તાકાત, સ્ટ્રેન્થ. રાઈટ? હી હેડ ધ સ્ટ્રેન્થ ટુ ફાઇટ ધ એનિમી. સ્ટ્રેન્થ. સ્ટ્રેન્થન, સ્ટ્રેન્થન એટલે મજબૂત કરવું. સ્ટ્રેન્થન. રાઈટ? ફોર એક્ઝામ્પલ, ધ USA and India have strengthened their relationship. Okay? Strongly. મને એવું સ્ટ્રોંગલી લાગે છે. આઈ સ્ટ્રોંગલી ફીલ દેટ સમથિંગ ગુડ ઇઝ ગોઈંગ ટુ હેપન. રાઈટ? સો સ્ટ્રોંગલી મેં એડવર્બ તરીકે વાપર્યું. સો સ્ટ્રોંગનું થઈ ગયું સ્ટ્રેન્થ નાઉનમાં, સ્ટ્રેન્થન વર્બમાં અને સ્ટ્રોંગલી એડવર્બમાં. મેં બધાના સેન્ટેન્સીસ પણ તમને કીધા. તો આવી રીતે જ આ બીજા બધા વર્ડ્સ જે તમે કર્યા હશે એના તમારે જાતે સેન્ટેન્સીસ બનાવવાના. ફાઇન. સો નેક્સ્ટ હતું મોટિવેશનલ. તો એનું છે મોટિવેશન, મોટિવેટ. ટુ લગાડવાનો આગળ તો ટુ મોટિવેટ. ઇઝી. અને મોટિવેશનલની જોડે મોટિવેશનલી. હવે તમે બીજા 2 એડજેક્ટિવ્સ જોયા હશે મોટિવેશનના, અને એ છે મોટિવેટિંગ, મોટિવેટેડ. એ પણ એડજેક્ટિવ છે. એનું ED ફોર્મ અને ING ફોર્મ આપણે એડજેક્ટિવ્સ વખતે આ પ્રેક્ટિસ કરી હતી. કરેક્ટ? હર સ્પીચ વોઝ વેરી મોટિવેટિંગ. હર સ્પીચ વોઝ વેરી મોટિવેટિંગ. આઈ વોઝ મોટિવેટેડ બાય હર સ્પીચ. કરેક્ટ? તો આ બંને એડજેક્ટિવ તરીકે યુઝ થયું છે, મોટિવેટેડ અને મોટિવેશનલ. ધેન નેક્સ્ટ ઇન્ફોર્મ. તો ઇન્ફોર્મનું નાઉન શું આવશે? ઇન્ફોર્મેશન, ઇન્ફોર્મેટિવ અને એડવર્બ ઇન્ફોર્મેશનલી ઓર ઇન્ફોર્મેટિવલી. નેક્સ્ટ ઇન્સ્પાયર ઓર ઇન્સ્પિરેશનલી. તો નાઉન છે ઇન્સ્પિરેશન. કરેક્ટ? ઓર ઇન્સ્પિરેશનલ. એના પણ એડજેક્ટિવ્સ આવશે ઇન્સ્પાયરિંગ, ઇન્સ્પાયર્ડ. કરેક્ટ? વર્બ ઇન્સ્પાયર. નેક્સ્ટ ક્રિએટિવ. તો ક્રિએશન, ક્રિએટિવિટી, ઇવન ક્રીચર, ક્રિએટર એ બધું નાઉનમાં આવે. ક્રીચર એટલે હ્યુમન. એ કોઈ પણ a kind creature, any living creature. સો નાઉન થઈ ગયું. ક્રિએટર એ પણ નાઉન થઈ ગયું. સો એક જ વર્ડ ક્રિએશન, ક્રિએટિવિટી, ક્રિએટર, ક્રીચર. રાઈટ? Then adjective is creative. She is very creative in her artwork. Okay?
She creates beautiful paintings. Okay, creatively. She prepared this presentation creatively. Clear? So, एक word, but I have almost learnt about 7 to 8 different words. Lastly, now you see here happy છે, પણ હવે happy નું કોઈ verb form નથી. ઓકે, તો એવું હોઈ શકે, એવું જરૂરી નથી કે બધાના બધા ફોર્મ્સ હોય. આનો કોઈ verb form નથી. Happy is an adjective. I am happy. You are happy. We are happy. It's an adjective. Emotions એટલે adjectives. તો happy નું noun છે happiness. An adverb happily. Okay. તમે એક વસ્તુ જોઈ હશે કે નાઉન્સમાં જનરલી TION, SION, ઓકે, NESS, MENT એવા બધા વર્ડ્સથી જનરલી એન્ડ થતા હોય છે નાઉન્સ. જનરલી એવું કોઈ રૂલ નથી, પણ જનરલી. સો ધીઝ આર ધ ડિફરન્ટ વર્ડ ફોર્મ્સ દેટ I just spoke. હવે આ વર્ડ ફોર્મ્સ તમે કોઈ વર્ડ લો, પર્ટિક્યુલર વર્ડ આજે પ્રેક્ટિસ માટે, તો આને ડિફરન્ટ વર્ડ ફોર્મ્સમાં તમારે ચેન્જ કરી શકો. જે વોકેબ્યુલરી બુક છે એમાં સપોઝ આજે એક વર્ડ લીધો મોટિવેટ, આ એક્ઝામ્પલ કે તમારા માટે નવો વર્ડ છે, તો મોટિવેટ લખ્યો, એનું મિનિંગ લખ્યું, બધું કર્યું મેં જે તમને કીધેલું, એનું પાર્ટ ઓફ સ્પીચ, એન્ટોનિમ, સિનોનિમ, રાઈટ. પછી એના વર્ડ ફોર્મ્સ પણ લખી દો. નાઉન ફોર્મ શું છે, એડજેક્ટિવ ફોર્મ શું છે, એડવર્બ ફોર્મ શું છે. So with one word you have a lot of other words. So that is how you practice vocabulary. Okay. Now quiz time. Fine. Here it's an MCQ. You have to select the right word and write it down. તમે ખાલી answers લખજો. We will then discuss each and every answer. I'm giving you some time to complete this slide. Okay, let's look at the answers. Or wait, let's complete the second slide. We have one more slide. I'll give you some time. Read everything and write down your answers. One more. I'll give you some time. Please complete. Let's look at the answers. Okay. The first one, my dad dashed me to drive a car. So how much it taught, learned, showed, made. Now see, why taught is correct. My dad learned me, of course not correct, right? Taught એટલે શીખવાડવું, learn એટલે શીખવું. Showed, તમને ખાલી બતાડે કોઈ ડ્રાઈવ કરતા, ખાલી બતાડે ને તમને આવડી જાય? No. તમને કોઈ શીખવાડે તો આવડે. There are learning schools, right, where they teach you how to drive. My dad made me to drive a car. Now, that is also incorrect. So, the correct one is taught. My dad taught me to drive a car. So, આવી રીતે જ એક્ઝામમાં પણ તમને અલગ અલગ આવી રીતે 4 વર્ડ્સ આવશે, 3 કે 4 વર્ડ્સ જે બહુ ક્લોઝ હશે. ઓપ્શન્સ તમારે અપ્રોપ્રિએટ વર્ડ પિકઅપ કરવાનો રહેશે. એટલા માટે જ કહું છું કે રીડિંગ બહુ એસેન્શિયલ છે આ એક્ઝામ આપવા માટે. રીડિંગ ઇનફ કરેલું હશે તો તમને પ્રોબ્લેમ નહીં આવે, તમે સમજી શકશો જલ્દી શું કહેવા માંગે છે. અને બીજો, આન્સર્સ આપવાની બિલકુલ ક્યારે પણ ઉતાવળ ના કરતા. રીડ ઇટ, રીડ ધ question correctly, the statement correctly, read the options
બધા ઓપ્શન્સ ફર્સ્ટ ઓપ્શન લાગે આ કરેક્ટ છે ને આન્સર આપી દેવાનો એવું ના કરતા. રીડ ઓલ ધ 4 ઓપ્શન્સ, કારણ કે બહુ ક્લોઝ હોય છે. then only select the right one. So don't be in a hurry to answer. Read everything before doing anything. આપણે આ એક્સરસાઇઝ કરી હતી રીડિંગ સ્કિલ્સ ચાલુ કરી ત્યારે જ. I hope you remember that. Okay. So read everything and then only write down your answer. Next. You must be dash in a theatre. Now, QUITE, quite. Quite નો મતલબ છે થોડું ઘણું, quite sufficient. Okay, quite close. She lives quite close to my place. So quite close, quite sufficient. Quite is an adverb, the first one. Second one, quit. Quit એટલે છોડી દઉં. You must be quit in a theatre doesn't make sense. You must be quietly in a theatre. That also doesn't make sense. The last one no meaning છે quiet. Quiet means silence, to maintain silence. So you have to maintain silence in a theatre. You have to be quiet. QUIET, quiet. Okay, that means to maintain silence. So that's the most appropriate answer. That's the only correct answer. Next, how much do these lemons price? No. How much do these lemons rate? No. How much do these lemons charge? We don't charge lemons, right? So how much do these lemons cost? અચ્છા હવે તમે જોયું છે મેં these લખ્યું છે THESE. these ક્યારે લખાય? જ્યારે તમે કોઈ પ્લુરલ વસ્તુની વાત કરો છો, બહુ બધા લેમન્સ છે એટલે બહુ બધા, એટલે these. ઓકે, એક જ હોય, એક જ લેમનનું પૂછો તમે તો this lemon, પણ બહુ બધા હોય તો these lemons. Fine. Next, can I have a dash ticket to Mumbai please? Round ticket? No, you never say. There's round trip હોય, but round ticket ના હોય. તમે round trip કરો. Round trip એટલે જાઓ કશે ને ત્યાંથી પાછા આવો. That's called a round trip. Right? Then can I have a one ticket? Now that doesn't make sense. કારણ કે એટલે જ one. તો તમે બંને જોડે ના લખી શકો. Can I have a ticket? ચાલે. But can I have a one ticket? Incorrect. Can I have a એટલે one છે. A two ticket? Sav incorrect. So therefore the most correct, the only correct option is written. Can I have a written ticket to Mumbai please? Clear? See, તમારે આવી રીતે જ્યારે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન્સ હોય ને તો એલિમિનેશન કરતાં આવડવું જોઈએ. આ આન્સર સાચો કેમ છે અને આ ખોટો કેમ છે, આ તો નહીં જ આવે, આ ઓપ્શન તો સાવ ખોટું છે, નહીં આવે, એવું તમને એલિમિનેટ કરતાં આવડવું જોઈએ. તો તમે એલિમિનેશનથી પણ કરેક્ટ આન્સરને સિલેક્ટ કરી શકશો. ફાઇન. So in multiple choice questions, always learn how to eliminate. Logically તમને કોઈ પણ ઓપ્શન હોય ને લોજિકલી એલિમિનેટ કરવાનું. હા, લોજિકલ અને નોલેજ પણ જોડે હોવું જોઈએ. બોથ ધ થિંગ્સ આર ઇમ્પોર્ટન્ટ. સો એ બંને જોડે તમે એલિમિનેશન કરશો તો યુ વિલ બી એબલ ટુ સિલેક્ટ ધ રાઇટ આન્સર. નેક્સ્ટ વન, could you tell me the dash to Sabarmati Ashram? Could you tell me the street to Sabarmati Ashram? No. Could you tell me the street where Sabarmati Ashram is? હજી એવું હોય તો સ્ટ્રીટ કહેવાય કે કયા સ્ટ્રીટ પર છે, રાઈટ? Could you tell me the path? No, we never say could you tell me the path, or could you tell me the road to Sabarmati Ashram? No. આ ત્રણે વર્ડ્સ છે BCD, એમાં મોસ્ટ અપ્રોપ્રિએટ છે વે. Could you tell me the way to Sabarmati Ashram please? રસ્તો બતાવશો. Correct. Next, my brother earns 25,000 dash a month. Okay, 25,000 money? No, we don't say, right? You can't count money. Remember, money is abstract noun, so you can't count money.
You can count currency, you can count rupees, you can count coins. My brother earns 25,000 cash a month. સાચું છે પણ કંઈક તો મિસિંગ છે ને. શું મિસિંગ છે? There's something which is missing, and what's that? Notes? No, of course notes. My brother earns 25,000 notes. Wow. પણ કયા denomination ની? 25,000 notes of 1 rupee each, or 2 rupees, or 5 rupees, or 10 or 2,000. Okay, so notes is also incorrect. So the most appropriate one is rupees. My brother earns 25,000 rupees a month. Rupees countable છે, you can count. Okay. Next, we are going to Mount Abu the day after. The day after છે. After છે એટલે future, right? તો આમાં જુઓ શું eliminate થઈ શકશે? Yesterday eliminated. Okay. Day after today તો ના જ હોય, right? Now we are going to Mount Abu the day after tonight. Also doesn't make sense. You never say day after tonight. Okay. So the correct one is, the only correct one is tomorrow. We are going to Mount Abu the day after tomorrow. એટલે કે પરમ દિવસે, એને day after tomorrow કહેવાય. I don't want to get dash in the rain. Rain છે એટલે of course ભીના થવાની વાત કરીએ. ભીનાને ઇંગ્લિશમાં આપણે વેટ કહીએ. ડ્રાય તો એનું એન્ટોનિમ છે, કરેક્ટ, એટલે એ નહીં આવે. યુ કાન્ટ ગેટ વિન્ડી ઇન ધ રેન. વિન્ડી એટલે બહુ પવન જ્યારે હોય ત્યારે આપણે વિન્ડી કહીએ. વોર્મ, વી ઓલ નો વોર્મ વેરી વેલ. સમર સિઝન છે, યુ નો વોટ હાઉ વોર્મ એન્ડ વોટ વોર્મ ઇઝ, રાઈટ? So I don't want to get wet in the rain. That's the only correct answer. Nobody dash my RT-PCR report at the airport. Okay. So nobody, કોઈએ પણ મારો આ report જોયો નહીં. Looked? No. Look એટલે just look. No. We never talk about look. Okay. Nobody read. See, આ બધા words તમે વાપરશો, ખોટા નથી પણ અપ્રોપ્રિએટ પણ નથી. આ ચારમાંથી વોચ્ડ તો બિલકુલ અપ્રોપ્રિએટ નથી, ખોટું છે. કારણ કે તમે વોચ, કોઈ રિપોર્ટને વોચ ના કરી શકો. તમે કંઈ જોતા હો, મે બી એટ યોર ટેલિવિઝન ઓર ક્રિકેટ મેચ, ઓકે, દેન યુ સે you're watching, right? But you don't watch a report. You look at the report, you read a report. But એરપોર્ટ છે, અંડરસ્ટેન્ડ ધ પ્લેસ. એરપોર્ટ છે તો એરપોર્ટમાં તો શું કરે? ચેક કરે ને રિપોર્ટ. તો ચેક પણ નથી કર્યું. સો ચેક ઇઝ ધ મોસ્ટ અપ્રોપ્રિએટ આન્સર હિયર. હવે તમે લુક જોશો આન્સર લખતી વખતે, ઓ લુક કરેક્ટ છે, એન્ડ યુ સિલેક્ટ ધેટ એન્ડ યુ મૂવ ફોરવર્ડ. તમારો આન્સર તમને આવડતો હોય છતાં ખોટો થઈ જાય. સો અગેન a word of caution here. Don't be in a hurry. Read all the options and then only answer the question. Fine. Next one. Tom dash his bicycle to work every day. Okay. હવે remember, આપણે drives ક્યારે વાપરીએ અને rides ક્યારે વાપરીએ? આપણે drives ત્યારે વપરાય when you're talking about a four-wheeler vehicle. Four-wheeler, car, you drive. Okay. Truck, you drive. So that's called driving. Ride કોને કહેવાય? Where you sit on the vehicle and ride. For example, bike પર you sit, right? So you ride. એ ride કહેવાય. Bicycle છે, bike છે, horse છે, horse ride કહીએ ને આપણે. So ride is when you sit on something, that's called riding. So now drives તો ગયું. You can't say Tom drives his bicycle. Tom goes his bicycle, though incorrect. It doesn't make sense. Gets his bicycle. હા, એ લાવે છે બાઇસિકલ, પણ આમ થોડી ચલાવતો લાવે છે. એ રાઇડ કરીને લાવે છે ને. સો રાઇડ ઇઝ ધ મોસ્ટ અપ્રોપ્રિએટ વન. નેક્સ્ટ. Don't dash to message me when you are here. Don't remember to message me.
We don't say that. Don't mind to message me or don't need to message me when you are here. No. We generally say don't forget to message me when you are here. Tu jare અહીંયા આવે, right? Then don't forget to message me. Right? Next. My favorite subject at school was dash because I love to know about the past. હવે પાસ્ટમાં મેથેમેટિક્સ પાસ્ટ વિશે વાત કરે? No. Science, does it talk about past? No, it talks more about facts. Correct? Geography talks about locations and again facts and figures. Whereas history, no doubt it talks about facts, figures, but it also talks about the past. Alright? So therefore the correct answer will be history. Next. If હમણાં જ આપણે કર્યું હતું, success, successfully, succeed, successful. Success is noun, successfully is adverb, succeed is verb, and successful is adjective. So if you work hard, you will surely adverb છે, તો you will surely શું આવશે? Succeed. અને verb આવશે. Correct? અને will છે, helping verb છે, તો main verb તો આવવો જ જોઈએ. You will succeed. Next. Could you dash to me the task once again? See, tell જોડે તમે ક્યારે to ના વાપરો. Could you tell to me in correct English? Tell me. Okay, you don't say tell to me. Could you say to me the task once again? Now say જોડે to વપરાય. Fine. But here it doesn't make sense. કારણ કે explanation is a better word than say. And discuss, could you discuss to me? नहीं. Discussion हमेशा with હોય. Discuss with or discuss about. એ બે preposition વપરાય. You discuss about something or you discuss with someone. Fine. તો discuss to તો આવે જ નહીં. So therefore the correct answer between say and explain would be explain. Next. I could not reach on time. I am tired. No. Right? You don't say that. I could not reach on time. I'm sorry. Right? I'm wrong. I'm bad. No, you don't need to be. You just need to be sorry. That's it. Next. Bill loves traveling. He wants to be a... હવે traveling છે એટલે મિકેનિક તો ના જ હોય, એને ટ્રાવેલિંગ ગમે છે. તો ડોક્ટર્સ, I don't think so doctors travel much, you know, આટલું બધું ટ્રાવેલિંગ જેટલું. I mean, Bill wants to do something maybe in, he wants to pick up a profession in which involves training. Painter, no. But આ ચારે ઓપ્શનમાંથી સૌથી વધારે શેમાં ટ્રાવેલિંગ આવશે? Tour guide. So he wants to be a tour guide. Fine. If you don't know what the word dash, look it up in the dictionary. If you don't know what the word understands, does it make sense even? No. If you don't know what the word spells, now spells એટલે spelling. So what the word spells ના આવે, how the word spells. તો હજી કરેક્ટ થાય, પણ how નથી, what છે. If you don't know what the word learns, irrelevant. So what is correct? If you don't know what the word means, a meaning શું છે word નો, if you don't know, then look it up in the dictionary. My mother's sister is my, કોણ થાય? મારી મમ્મીની sister. Niece એટલે your ભતીજી ઓર ભાંજી, એને નીસ કહેવાય. ઓકે, તો મધર સિસ્ટર તો તમારી નીસ નથી, રાઈટ? કઝિન મધરની કઝિન થઈ, પણ તમારી તો આંટી થઈ ને. અને નેફ્યુ ઇઝ ભતીજા. ઇટ્સ અ મેસ્ક્યુલિન ફોર્મ. ઓકે, ભતીજા ઓર ભાંજા એને નેફ્યુ કહેવાય, અને નીસ ઇઝ ભતીજી ઓર ભાંજી. તો નીસ ના આવે, કઝિન ના આવે, કારણ કે મોમની સિસ્ટર એટલે કદાચ એની રિયલ સિસ્ટર પણ હોઈ શકે કે કઝિન પણ હોઈ શકે. એન્ડ લાસ્ટલી નેફ્યુ, એ ત્રણે ના આવે. વી ઓલ નો ધ કરેક્ટ આન્સર ઇઝ આંટી.
or aunt. Fine. Next one. It's cold outside. Take a dash with you. Will you take a glove? એક glove લઈને શું કરશો? Will you take a sock? એક મોજું પહેરીને શું કરશો? Okay. Take a handkerchief. But handkerchief તમે coldમાં લઈ જઈને શું કરશો? So, what is the correct answer? Scarf. How was your dash from Mumbai to Bangalore? How was your fly? No. How was your flying? No. How was your flu? All incorrect. We always say flight. તારી flight કેવી હતી? Right. I would like to make dash with the doctor please. હવે ડૉક્ટર જોડે આપણે જનરલી બુકિંગ કરીએ? No, we don't use that word. We don't even use this word called reservation. આપણે ડૉક્ટર્સ જોડે ક્યારે બુકિંગ ના કરીએ, આપણે ડૉક્ટર્સ જોડે ક્યારે રિઝર્વેશન ના કરીએ. આપણે બુકિંગ ક્યાં કરીએ? આપણે ટિકિટ્સ બુક કરીએ. આપણે રિઝર્વેશન કોઈ જગ્યાએ જવાનું હોય, મે બી ટુ ડાઇન આઉટસાઇડ એટ રેસ્ટોરન્ટ સમવેર, યુ રિઝર્વ, રાઇટ, અ ટેબલ ફોર યુ. Meeting, I would like to make a meeting. You can't make a meeting, right? But you can make an appointment. And that's the correct word. Delhi is the main city of India. See, it's not incorrect. Main city છે. આપણે main ના કહીએ પણ, but main city છે. Head city? No. Lead city? No. The correct answer is the capital city of India. We had a very good basketball play last night. No, we don't say play. We don't say goal. Goal તો બાસ્કેટબોલમાં આવે જ નહીં, એટલે eliminate. We had a very good basketball time. We are not talking about time, right? We are talking about the game. Lastly, they were all dash. So they went to a restaurant. They were all angry. ગુસ્સે હો તો રેસ્ટોરન્ટ ના જાઓ. તરસ લાગી હોય તો પણ રેસ્ટોરન્ટ ના જાઓ. Needy about what? Needy about food. That means you were hungry. So because you were hungry, you went to a restaurant. So that's the correct answer. In this part, that is part 4, we learned what a vocabulary is. It is a word bank, how to practice vocabulary. What are the tips? Very easy, doable tips. Please follow. Please do the reading every day. Please do listening every day. Reading and listening has to be as per your interest and as per your level. Vocabulary હંમેશા કોન્ટેક્સ્ટમાં શીખજો. એકદમ અબ્રપ્ટલી કોઈ પણ vocabulary word pick-up કરીને ના શીખતા. એની જોડે vocabularyમાં કયા પોઈન્ટ્સ, કઈ રીતે શું શીખવાનું, synonyms, antonyms, word forms, એના sentences બનાવવાના, આ બધું vocabulary જોડે કરવાનું. Make it personal, make it emotional, right? And practice a lot of vocabulary worksheets like this. It will definitely help you to be better. Now, with this part, we have completed all the grammar skills. We have also completed vocabulary. Part 1 માં આપણે CEPT શું છે, CEFR શું છે, reading skills, sub skills બધા વિશે વાત કરી દીધી હતી. Now remains the last part, which is mainly focused on practice and practice. That's it. Thank you so much.